હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 31મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. અત્યારે જન્માષ્ટમીની ઓફર ચાલે છે. તમામ કન્ટેન્ટ ઉપર અત્યારે 50% ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ છે. આ ઓફર 9 ઓગસ્ટ સુધી માન્ય રહેશે, તો જેમને પણ લાભ લેવો છે 9 ઓગસ્ટ પહેલા લઈ શકે છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા તો એક ક્વેશ્ચન તમારા માટે. ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ 73મો વન મહોત્સવ એનું આયોજન ગુજરાતના કયા જિલ્લામાં કરવામાં આવેલું હતું? તો ઓપ્શન તમને આપેલા છે, આન્સર આપવાનો છે તમારે કોમેન્ટમાં. માત્ર આન્સર નથી લખવાનો, જેટલું પણ તમને આવડે આ ટોપિક વિશે આપણે લાસ્ટ લેક્ચરમાં જેટલું પણ ડિસ્કશન કરેલું છે જેટલું મૌખિક રીતે આવડે એટલો લખવાનો પ્રયાસ કરવાનો છે. માત્ર ડેઈલી હું એક ક્વેશ્ચન પૂછું છું જેનો આન્સર તમારે મૌખિક રીતે ડિટેલમાં જેટલી પણ ચર્ચા કરી હોય લાસ્ટ વિડીયોમાં એમાંથી આપવાનો હોય છે કોમેન્ટ બોક્સની અંદર. તો નીચે કોમેન્ટ બોક્સની અંદર વિડીયોને પોસ્ટ કરી તમારો આન્સર લખવાનો પ્રયાસ કરજો. શરૂ કરીએ હવે આજનો વિડીયો. 31મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા સ્થળેથી IFSCA એનું હેડક્વાર્ટરનો શિલાન્યાસ કરેલો? તો IFSCA એના હેડક્વાર્ટરનો શિલાન્યાસ કરેલો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાત ખાતેથી. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે છે આ IFSCA એના હેડક્વાર્ટરનો શિલાન્યાસ એમણે કરેલો. માત્ર આ એક કામ નથી કરેલું. ગુજરાતમાં તેઓ મુલાકાતે આવેલા ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સાબરકાંઠામાં સાબર ડેરી ખાતે 1000 કરોડની વિવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટ છે એનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરેલો. બરાબર. બીજું, એમણે ગિફ્ટ સિટી ખાતે છે ભારતનું સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય બુલિયન એક્સચેન્જ, IIBX કહેવાય બરાબર શોર્ટમાં, તો એનું પણ એમણે લોન્ચિંગ કરેલું. આંતરરાષ્ટ્રીય બુલિયન એક્સચેન્જ એનું પણ એમણે લોન્ચિંગ કરેલું. બરાબર. તો હવે અહીંયા બે એવા અમુક પોઈન્ટ છે જેનું તમને ફૂલ ફોર્મ પૂછી શકે આ ટોપિકમાંથી. તો એક તો IFSCA નું ફૂલ ફોર્મ પૂછી શકે, તો ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર ઓથોરિટી, આ એનું પૂરું નામ થાય છે. અને બીજું ગિફ્ટ સિટીનું પૂરું નામ પૂછે તો એનું પૂરું નામ થાય ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટી. તો આ ગિફ્ટ સિટીનું ઘણી વખત પરીક્ષામાં પૂછાતું હોય છે, ધ્યાન રાખજો. પરીક્ષામાં પ્રશ્ન અહીંથી આવી શકે. નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો કે હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળેથી છે 44માં ચેસ ઓલિમ્પિયાડનું ઉદ્ઘાટન કરેલું હતું? તો 44મો ચેસ ઓલિમ્પિયાડ બરાબર ચર્ચામાં પણ આવેલો. શું કામ? કેમ કે પાકિસ્તાને આનો બોયકોટ કરેલો હતો. પાકિસ્તાને આનો બોયકોટ શું કામ કર્યો હતો? પાકિસ્તાને આનો બોયકોટ એટલા માટે કરેલો હતો કે આની જે ટોર્ચ હોય, 44મો ચેસ ઓલિમ્પિયાડ છે એની ટોર્ચ છે ભારતના વિવિધ રાજ્યોમાંથી પસાર થઈ હતી. બરાબર. આ વિવિધ રાજ્યોમાંથી આને પસાર કરવામાં આવેલી હતી. તો એમાં જમ્મુ અને કાશ્મીરમાંથી પણ એમણે પસાર, આપણે ભારતનો ઇન્ટિગ્રલ પાર્ટ છે તો એટલા માટે આપણો જમ્મુ કાશ્મીર ભારતનો જ પાર્ટ છે, તો આપણે જમ્મુ કાશ્મીરમાંથી જ આ ટોર્ચ છે પસાર કરેલી હતી, જે પાકિસ્તાનને ના ગમેલું તો એનો વિરોધ કર્યો. બરાબર એમણે. તો આ કારણે ન્યૂઝમાં હતું. બરાબર. તો હવે ક્વેશ્ચન એવો છે કે આ કયા સ્થળેથી કરેલું છે? તો આ તમિલનાડુના ચેન્નાઈ ખાતેથી કરેલું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. 44મું ચેસ ઓલિમ્પિયાડ છે બરાબર, એનું ઉદ્ઘાટન તમિલનાડુના ચેન્નાઈ ખાતેથી કરવામાં આવેલું હતું. અગાઉ 44માં ચેસ ઓલિમ્પિયાડમાં મેસ્કોટ અને લોગોનું લોન્ચિંગ કરવામાં આવેલું હતું. એ કોણે કરેલું હતું? તમિલનાડુના મુખ્યમંત્રી MK સ્ટાલિન. તો એ બહુ પહેલા, થોડાક સમય પહેલા જ થઈ ગયેલું હતું, લગભગ 20-25 દિવસ જેવું થયેલું હશે. તો 44મો ચેસ ઓલિમ્પિયાડ એનો મેસ્કોટ અને લોગો છે એ તમિલનાડુના મુખ્યમંત્રી MK સ્ટાલિન દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. અને આ ચેસ ઓલિમ્પિયાડનું ઉદ્ઘાટન કોને કરેલું? પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચેન્નાઈ ખાતેથી. આની શરૂઆત કરાવેલી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ, અને ટોર્ચના ઉદ્ઘાટનમાં પણ તેઓ સામેલ હતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. મેસ્કોટ શું છે? મેસ્કોટનું નામ રાખવામાં આવ્યું છે થાંભી. થાંભી શું છે? એક ઘોડો છે. બરાબર. તો એ પણ યાદ રાખીશું. 44માં ચેસ ઓલિમ્પિયાડનું મેસ્કોટ શું છે? તો કે થાંભી, અને થાંભી શું છે? તો કે ઘોડો. બીજું તમિલનાડુમાંથી શું કરેલું? 29મી જુલાઈના રોજ છે ચેન્નાઈમાં પ્રતિષ્ઠિત અન્ના યુનિવર્સિટી છે એના 42માં દીક્ષાંત સમારોહમાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમણે હાજરી આપેલી હતી. તો આટલા અગત્યના પોઈન્ટ છે આપણે આમાંથી યાદ રાખીશું.
ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ શહીદ ઉધમસિંહ છે એમની કેટલામી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવેલી હતી? 31 જુલાઈ 2022 ના રોજ. તો 31 જુલાઈ 2022 ના રોજ છે એમની 82મી પુણ્યતિથિ હતી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ શહીદ ઉધમસિંહ છે એમને 82મી પુણ્યતિથિની ઉજવણી 31 જુલાઈ 2022 ના રોજ કરવામાં આવેલી હતી. એક એમના જીવન ઉપર એક પુસ્તક પણ એક વ્યક્તિએ લખેલું છે. એમનું નામ છે બલદેવસિંહ સખતનામા. તો એમના જીવન ઉપર એમણે એક પુસ્તક લખેલું, એનું નામ છે પુસ્તકનું સૂરજ કદા મરદા નહીં. તો પંજાબી ટાઇટલ છે, ઓકે, પુસ્તકનું સૂરજ કદા મરદા નહીં. તો એટલે ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરો તો એવું થાય, સૂરજ ક્યારેય મરતા નથી. બરાબર. તો બલદેવસિંહ સખતનામાએ આ પુસ્તક લખેલું છે, એમના જીવન ઉપર આધારિત છે. અને બાકી શહીદ ઉધમસિંહની વાત કરું તો બહુ ઓછા લોકોને કદાચ આના વિશે ખબર હશે. જલિયાવાલા બાગના હત્યાકાંડના મુખ્ય આરોપી વ્યક્તિ, બરાબર, કોના નેતૃત્વ હેઠળ થયેલું હતું? જનરલ ડાયરના નેતૃત્વ હેઠળ થયેલું હતું. પણ જનરલ ડાયરને ઓર્ડર આપનાર કોણ? માઇકલ ઓ ડાયર. તો આ વ્યક્તિને લંડનમાં ગોતવા જાય છે. કોણ? શહીદ ઉધમસિંહ. બરાબર. ઉધમસિંહ છે એને લંડનમાં ગોતવા જાય છે અને લંડનમાં એક દિવસ, એક ક્ષણની રાહ જોવે છે કે ત્યાં એમનો વધ કરી શકે. બરાબર. તો ઘણા સમયથી લંડનમાં આમનો વધ કરવા માટે એક નિશ્ચિત દિવસની રાહ જોતા હોય છે અને પછી છે, બરાબર, એનો વધ કરી નાખે છે. કેમ કે આવું જે કૃત્ય જલિયાવાલા બાગનો ઇતિહાસથી આપણે સૌ વાકેફ છીએ. એ જે કૃત્ય કરનાર વ્યક્તિ છે, બરાબર, તો બરાબર એના માટે વધ કરવો શબ્દ જ સારો લાગે. બરાબર. તો શહીદ ઉધમસિંહ એનો વધ કરેલો અને પછી આ પરિણામે છે એમને 31 જુલાઈ 1940 ના રોજ બ્રિટિશ સરકાર છે એને ત્યાં ફાંસી પણ આપી દીધી અને જે શહીદ ઉધમસિંહ છે એ શહીદ થયેલા. બરાબર. તો એટલું એમના વિશે યાદ રાખીશું આપણે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે વિશ્વ ટાઈગર દિવસ એની મુખ્ય ઇવેન્ટનું આયોજન છે ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલું હતું? તો વિશ્વ ટાઈગર દિવસ એની મુખ્ય ઇવેન્ટનું આયોજન મહારાષ્ટ્રમાં થયેલું હતું. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ મહારાષ્ટ્રમાં છે વિશ્વ ટાઈગર દિવસ છે એની મુખ્ય ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. મહારાષ્ટ્રમાં કઈ જગ્યાએ કરવામાં આવેલું? તડોબા ટાઈગર રિઝર્વ ખાતે. તડોબા ટાઈગર રિઝર્વ ખાતે આની મુખ્ય ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું. અને બીજું, આની થીમ શું રાખવામાં આવેલી હતી? એક તો આ દિવસ ઉજવાય ક્યારે? વિશ્વ ટાઈગર દિવસ 29મી જુલાઈએ. અને એની થીમ આ વખતે રાખી છે ઇન્ડિયા લોન્ચિસ પ્રોજેક્ટ ટાઈગર ટુ રિવાઇવ ધ ટાઈગર પોપ્યુલેશન. બરાબર. તો એની થીમ છે ભારતમાં ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી? 52. અમે તમને ગઈકાલે પણ સમજાવેલું હતું. તો ભારતમાં ટાઈગર રિઝર્વની કુલ સંખ્યા કેટલી? તો કે 52. હાલમાં જ ભારત સરકારે ગ્લોબલ હંગર ઇન્ડેક્સ છે એની રેન્કિંગને નકારી છે. એમાં ભારતનો ક્રમ કેટલામો હતો? આ ઓક્ટોબર 2021માં જાહેર થઈ હતી, પણ અત્યારે ભારત સરકારે આની રેન્કિંગ છે એને નકારી છે. બરાબર. તો આમાં ભારતનો ક્રમ હતો 101મો. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે આ ગ્લોબલ હંગર ઇન્ડેક્સની રેન્કિંગ છે એ ઓક્ટોબર 21માં જાહેર થઈ હતી. જે રેન્કિંગને હાલમાં કેન્દ્ર સરકારે નકારી છે. કુલ 116 દેશોનો સમાવેશ થયેલો હતો, જેમાં ભારતનો ક્રમ છે 101મો હતો. બરાબર. આ રેન્કિંગનું 16મું સંસ્કરણ હતું 2021ના રોજ. કુલ પહેલા સ્થાને છે આમાં 18 દેશોને સ્થાન મળેલું હતું. આ 18 ના નામ યાદ રાખવાની કશી જરૂર નથી. અને અંતિમ ક્રમ પર કયો દેશ હતો એ ખાસ યાદ રાખીશું, સોમાલિયા. 116મા ક્રમ પર સોમાલિયા હતું. એના પછીનો ક્વેશ્ચન આ પણ અગત્યનો છે. કોમનવેલ્થ ગેમ્સ 2022 માટે ભારતના ધ્વજવાહક તરીકે કોની પસંદગી કરવામાં આવેલી છે? તો ભારતના ધ્વજવાહક તરીકે મનપ્રીત સિંહ અને પીવી સિંધુ બંનેને પસંદ કરવામાં આવેલા છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. એ અને બી બંને. હાલમાં જ કોમનવેલ્થ ગેમ્સ 2022 એમાં મનપ્રીત સિંહ અને પીવી સિંધુ બંનેને પસંદ કરવામાં આવેલા છે. આ કોમનવેલ્થ ગેમ્સ 2022 એનું આયોજન ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં થવાનું છે. આ બધાને ખબર જ છે. એના પછી આવે થશે ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયા શહેરની અંદર. બરાબર. 18 ક્યાંથી હતા? ઓસ્ટ્રેલિયાના ગ્લાસગો શહેરમાં. હવે પછીના 26માં ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયા શહેરમાં થશે અને હાલના ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં ચાલુ છે. ઓકે. તો ઇંગ્લેન્ડના બર્મિંગહામમાં આયોજન થયું છે. હવે આમાં ભારતમાંથી કેટલા ખેલાડી ગયેલા છે? ભારતમાંથી કુલ 215 ખેલાડી ગયેલા છે, જેમાં 108 પુરુષ અને 107 મહિલા છે. આવું કોઈ દી પરીક્ષામાં પૂછશે નહીં. ખાલી કુલ ખેલાડીનો આંકડો યાદ રાખીશું. બરાબર. કેટલા છે? તો કે 215. હવે કોમનવેલ્થ ગેમ્સમાં જે ખેલાડી ગોલ્ડ લાવશે
બરાબર. તો એને ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન છે એ 20 લાખ રૂપિયાનો પુરસ્કાર આપશે જે ખેલાડી ગોલ્ડ લાવશે એને. સિલ્વર લાવશે એને 10 લાખ રૂપિયા અને બ્રોન્ઝ લાવશે એને 7.5 લાખ રૂપિયા આપશે. કોણ આપશે? ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન. બરાબર. બીજું કોમનવેલ્થ ગેમ્સ છે એમાંથી આ વખતે 2022માં શૂટિંગની રમત દૂર કરી છે અને બીજી એક નવી રમત ઉમેરી છે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ. આ આટલો ચેન્જીસ કરેલો છે કોમનવેલ્થ ગેમ્સ 2022માં આ વર્ષે. અને કોમનવેલ્થ ગેમ્સ 2022 માટે ભારતની સ્પોન્સર ટીમ કઈ છે? અદાણી સ્પોર્ટ્સ લાઇન. આ પણ યાદ રાખીશું. અને શુભંકર અથવા તો મેસ્કોટ શું છે? પેરી ધ બુલ. એક સાંડ છે જેનું નામ રાખ્યું છે પેરી. હવે વાત કરીશું ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઓલ ઇન્ડિયા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી એના કેટલામાં સત્રની મીટિંગનું ઉદ્ઘાટન કરવામાં આવેલું? તો સૌથી પહેલું સત્ર યોજાયેલું છે ઓલ ઇન્ડિયા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીઝનું. તો એનું ઉદ્ઘાટન કરેલું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. તાજેતરમાં કયા રાજ્ય ખાતે પહેલા બ્રેઇન હેલ્થ ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવેલું? તો આ રાજ્ય પૂછે તો કર્ણાટક અને સિટી પૂછે તો બેંગ્લોર. અને આનું કયા પ્રોજેક્ટ હેઠળ આ શરૂ કરવામાં આવ્યું છે? કાપી. કાપી પ્રોજેક્ટનું પૂરું નામ પૂછી શકે. કર્ણાટક બ્રેઇન હેલ્થ ઇનિશિયેટિવ. તો એનું પૂરું નામ છે કાપી પ્રોજેક્ટનું. તાજેતરમાં ચંદીગઢમાં કયા વર્ગ માટે સમાનતા ન્યાય કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવેલું? તો ચંદીગઢમાં ટ્રાન્સજેન્ડર સમુદાય છે એના માટે સમાનતા ન્યાય કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. હાલમાં જ કયા દેશ દ્વારા વિશ્વનો સૌપ્રથમ બાયોપ્લાસ્ટિક વિનાઇલ રેકોર્ડ છે એને લોન્ચ કરવામાં આવેલું છે? બાયોપ્લાસ્ટિક છે બરાબર એ મેઇનલી પીવીસી કરતા અલગ હોય છે. આ બાયોપ્લાસ્ટિક છે એનું જમીનમાં વિઘટન પણ શક્ય છે. તો પર્યાવરણ માટે આ હાનિકારક નથી. બરાબર. તો આનું ઉદ્ઘાટન કરેલું છે યુકે. તો આન્સર આવશે યુકે, યુનાઇટેડ કિંગડમ. હાલમાં ચર્ચામાં રહેલ મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી અધિનિયમ 2021 અનુસાર કેટલા સપ્તાહમાં ગર્ભપાત કરવા માટે એક ડોક્ટરની સલાહ આવશ્યક છે? જો કોઈ સ્ત્રી છે બરાબર એને 20 સપ્તાહની અંદર છે ગર્ભપાત કરાવવો છે તો તે છે અધિનિયમ હેઠળ છે એક ડોક્ટરની સલાહ આવશ્યક છે 20 સપ્તાહની અંદર જો એને ગર્ભપાત કરાવવો હોય તો. બરાબર. અને માની લો કે 20 થી 24 સપ્તાહની અંદર કોઈ સ્ત્રીને ગર્ભપાત કરાવવો છે અધિનિયમ હેઠળ તો એને કેટલા ડોક્ટરની સલાહ આવશ્યક છે? એને 2 ડોક્ટરની સલાહ આવશ્યક છે. બરાબર. 24 સપ્તાહ પછી તો પોસિબલ જ નથી અધિનિયમ પ્રમાણે. બરાબર. હવે બીજું આમાં અગત્યનો પોઈન્ટ એ છે કે આમાં સુધારો શું કરેલો છે? આમાં સુધારો એવો છે કે પહેલા જે આ બિલ હતું બરાબર એમાં માત્ર મેરિડ વુમનને જ આની અંદર કન્સિડર કરેલા હતા. પણ હવે જે નવો અધિનિયમમાં સુધારો થયો છે બરાબર એમાં જે વિવાહિત સ્ત્રી ના હોય બરાબર જે મેરિડ વુમેન નથી એનો પણ આની અંદર સમાવેશ કરેલો છે. બરાબર. તો આ અધિનિયમમાં આ પ્રકારે ફેરફાર કરેલા છે. તાજેતરમાં જાહેર થયેલા આઈસીસી વન ડે ટીમ રેન્કિંગમાં પ્રથમ સ્થાન ઉપર કયો દેશ રહ્યો છે? તો આઈસીસી વન ડે ટીમ રેન્કિંગમાં પહેલા સ્થાને ન્યુઝીલેન્ડ છે, બીજા ક્રમ ઉપર ઇંગ્લેન્ડ અને ત્રીજા ક્રમ ઉપર આપણો દેશ ભારત છે. બરાબર. અને લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જાહેર થયેલા આંકડા પ્રમાણે અંતિમ 3 વર્ષની અંદર કુલ કેટલા વાઘનું નિધન થયેલું? તો અંતિમ 3 વર્ષમાં 229 વાઘનું નિધન થયેલું. અને એમાં સૌથી જે વૃદ્ધ વાઘ હતો તેનું નામ રાજા હતું બરાબર એનું નિધન ક્યાં થયું હતું? એનું નિધન થયેલું હતું પશ્ચિમ બંગાળ ખાતે. બરાબર. તો આ બધા પોઈન્ટ યાદ રાખજો. પશ્ચિમ બંગાળમાં કઈ જગ્યાએ? બક્સા ટાઈગર રિઝર્વ ખાતે. બરાબર. લગભગ બક્સાનો તો મારા ખ્યાલથી લગભગ જલદાપારા. બરાબર. બક્સાનો તો બક્સામાં તો બક્સા ટાઈગર રિઝર્વમાં તો ગીધ છોડવામાં આવેલા છે. બરાબર. 10 ગીધ છોડવામાં આવેલા છે સફેદ પીઠ વાળા. બરાબર. અને આ જે વાઘનું મૃત્યુ થયેલું એ ક્યાં થયેલું હતું? જલદાપારા નેશનલ પાર્કમાં. બરાબર. કન્ફર્મ. ઓકે. તો આ ખાસ આટલું આમાંથી યાદ રાખજો. બાકી સમાપ્ત કરીએ આજનો આ 31મી જુલાઈનો વિડીયો. આ સાથે જુલાઈ મહિનો અહીંયા આપણે સમાપ્ત કરીએ. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં નવા મહિના સાથે 1 ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.